જય શ્રી કૃષ્ણ મિત્રો, હોળીના તહેવારે બધાના ઘરે ધાણી તો આવતી જ હોય છે। આપણે આપણા ઘરે નાની અને મોટી બંને ધાણી લાવતા હોઈએ છીએ અને હોળી માતાની ધાણીનો પ્રસાદ પણ ધરાવતા હોઈએ છીએ। પરંતુ હોળીનો તહેવાર પતે એટલે આપણા ઘરમાં ઢગલો ધાણી એમનેમ પડી હોય છે। હવે ધાણીનો આપણે ઉપયોગ કરવો છે તો કઈ રીતે કરી શકાય? તો આપણે તેનું મિક્સ ચવાણું બનાવીને યુઝ કરી શકીએ, તેના લાડુ પણ બનાવીને તમે ઉપયોગ કરી શકો છો। અત્યારે હું તમારી માટે ધાણી મમરાની ક્રિસ્પી ક્રન્ચી મિક્સ ચવાણાની રેસીપી લઈને આવી છું। આ ચવાણું સ્વાદમાં એકદમ નંબર 1 છે। રેસીપી સ્કીપ નહીં કરતા, વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને તમને અમારા આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સમયસર મળતા રહેશે। સૌપ્રથમ આપણે એક કડાઈમાં 1 બાઉલ ભરીને મમરા એડ કરીશું। આ મમરા મેં કોલ્હાપુરી લીધા છે, તમે સાદા મમરાનો ઉપયોગ પણ કરી શકો છો। ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખીને મમરાને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે। જો તમારે મમરાને શેક્યા વગર ક્રિસ્પી કરવા હોય તો 3-4 કલાક માટે તમારે તેને તડકામાં મૂકીને રાખવા। તડકામાં એકદમ સરસ તે ક્રિસ્પી થઈ જશે। મમરા થોડા પણ હવાયેલા નહીં હોય તો ચવાણું એકદમ સરસ બનશે। તો મેં અહીંયા મમરાને એકદમ સરસ રીતે શેકી લીધા છે। હવે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લઈએ। ફરીથી આપણે એ જ કડાઈમાં 1 બાઉલ ભરીને ધાણી એડ કરીશું। અત્યારે મેં નાની ધાણીનો ઉપયોગ કર્યો છે, આનાથી ચવાણું ખૂબ જ સરસ બનતું હોય છે। તેને પણ આપણે સારી રીતે શેકીશું। ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર જ રાખીશું અને 2 થી 3 મિનિટ માટે આપણે ધાણીને શેકવાની છે, જેથી કરીને ધાણી આપણી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય। મમરાની જેમ તમે ધાણીને પણ 2-3 કલાક માટે તડકામાં રાખશો તો તે તડકામાં પણ ક્રિસ્પી થઈ જતી હોય છે। તો ફ્રેન્ડ્સ, અહીંયા 3 મિનિટ માટે મેં આ ધાણીને એકદમ સરસ રીતે શેકી લીધી છે। અહીંયા આપણી ધાણી પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે। તો આ ધાણીને પણ આપણે મમરાની સાથે મિક્સ કરી દઈશું। મેં અહીંયા બંને વસ્તુને અલગ અલગ શેક્યા છે, તમે સાથે મિક્સ કરીને પણ શેકી શકો છો। ફરીથી એ જ કડાઈમાં હવે આપણે 1 બાઉલ ભરીને નાયલોન પૌવા એડ કરીએ। હવે આ નાયલોન પૌવાને પણ આપણે 2 મિનિટ માટે શેકવાના છે અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે। ક્યારેય પણ નાયલોન પૌવાને હાઈ ફ્લેમ ઉપર નહીં શેકવાના, નહીં તો એ બિલકુલ વાંકા વળી જતા હોય છે। નાયલોન પૌવાને તમારે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ ક્રિસ્પી કરી લેવાના છે અને 2 મિનિટ માટે જ આપણે તેને શેકીશું। તો આપણા પૌવા છે એ એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે। તમારી પાસે નાયલોન પૌવા ના હોય તો નોર્મલ પૌવા હોય તેને તમે ફ્રાય કરીને ચવાણામાં યુઝ કરી શકો છો। તો આપણા નાયલોન પૌવા શેકાઈ ગયા છે, તેને પણ આપણે મમરા અને ધાણીની સાથે મિક્સ કરી દઈશું। અહીંયા મેં ત્રણેય વસ્તુ ઇક્વલ ક્વોન્ટિટીમાં લીધી છે, એટલે કે એક બાઉલ ભરીને લીધી છે। તમે ધાણીની ક્વોન્ટિટી વધારે રાખી શકો છો અથવા મમરાની ક્વોન્ટિટી પણ વધારે રાખી શકો છો। ધાણી, મમરા અને પૌવાનો જે રેશિયો છે એ તમે તમારી રીતે વધારે કે ઓછી માત્રામાં કરી શકો છો। તો અહીંયા ત્રણેય વસ્તુને મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે। હવે કઢાઈમાં આપણે થોડુંક તેલ ગરમ કરવા મૂકીએ। તેલ ગરમ થાય એટલે આપણે તેમાં પાપડને ફ્રાય કરી લઈશું। આ ચવાણામાં આપણે પાપડને ફ્રાય કરીને ઉમેરીશું તો ચવાણાનો સ્વાદ ખૂબ જ વધારે સરસ આવતો હોય છે। તમે પાપડને શેકીને પણ તેનો ઉપયોગ કરી શકો છો। અત્યારે મેં અહીંયા 3 પાપડ લીધા છે અને ત્રણેય પાપડને આપણે આ રીતે ફ્રાય કરી લેવાના છે। અહીંયા પાપડ પણ તમે તમારી મરજી મુજબ વધારે કે ઓછી માત્રામાં લઈ શકો છો। મેં 3 પાપડનો ઉપયોગ કર્યો છે, તમે 2 પાપડનો ઉપયોગ પણ કરી શકો છો અને 4 પાપડનો ઉપયોગ પણ કરી શકો છો। તો અહીંયા બધા જ પાપડ મેં ફ્રાય કરી લીધા છે। હવે આ કડાઈમાંથી વધારાનું તેલ કાઢી લઈએ। 3 ટેબલ સ્પૂન જેટલું જ તેલ મેં અહીંયા રાખ્યું છે। 1 નાની ચમચી રાઈ ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા ઉમેરીશું। 2 ટેબલ સ્પૂન આપણે તેમાં કાજુના ટુકડા ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલા આપણે તેમાં સિંગદાણા ઉમેરીશું। ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલા આપણે દાળિયા ઉમેરીશું। હવે આ બધી જ વસ્તુને આપણે ધીમા તાપે શેકવાની છે। કાજુ, બદામ, સિંગદાણા અને દાળિયા તમે તમારી મરજી મુજબ થોડાક વધારે પણ એડ કરી શકો છો અથવા થોડાક ઓછા પણ એડ કરી શકો છો, પણ આટલી ક્વોન્ટિટીમાં એડ કરશો તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે।
2 લીલા મરચાંના ટુકડા મેં એડ કર્યા છે, તેને પણ આપણે તેલમાં ફ્રાય કરવાના છે અને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. ત્યારબાદ આપણે તેમાં 15 જેટલા પાન મીઠા લીમડાના એડ કરીશું. મીઠો લીમડો અને લીલા મરચાં બંને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું. લીમડો અને મરચાં એકદમ સરસ રીતે ક્રિસ્પી થયેલા હશે, સારી રીતે સંતળાયેલા હશે તો તમારું ચવાણું જે છે એ લાંબા સમય સુધી ફ્રેશ રહેશે, તેમાં સ્મેલ નહીં આવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ક્રિસ્પી કરી લીધી છે. કાજુ, બદામ, સિંગદાણા, મરચાં અને લીમડો બધું જ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. તો 1 નાની ચમચી આપણે તેમાં હળદર ઉમેરીશું. 1.5 ચમચી જેટલો આપણે લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. 1 ચમચી આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ અને 1 ચમચી આપણે તેમાં આમચૂર પાવડર ઉમેરીશું. 2 ચમચી દળેલી ખાંડ ઉમેરીએ અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ફક્ત અડધી મિનિટ માટે જ આપણે આ મસાલાને સાંતળીશું અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો પર રાખવાની છે, મસાલા બળવા ના જોઈએ. તો એકદમ સરસ રીતે મેં અહીંયા મસાલાને મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં ધાણી, મમરા અને પૌવા એડ કરીશું અને આ બધું જ આપણે સારી રીતે ચલાવીને મિક્સ કરીશું. આ ચવાણામાં ટોપરાના ટુકડા પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. તમારી પાસે ઘરમાં અવેલેબલ હોય તો તમે તેને પણ એડ કરી શકો છો. અત્યારે બધું જ મેં સારી રીતે ચલાવીને મિક્સ કરી લીધું છે. અહીંયા આપણે ધાણી, મમરા અને પૌવાને પહેલેથી જ ક્રિસ્પી કરીને રાખ્યા હતા, તો તેને ફક્ત મસાલા સાથે મિક્સ કરવાનું જ રહેશે. ત્યારબાદ તરત જ આપણે તેમાં પાપડના ટુકડા એડ કરીશું. જે પાપડ આપણે ફ્રાય કરીને રાખ્યા હતા તેના આપણે આ રીતે અનઇવન શેપમાં ટુકડા કરીને એડ કરીશું. આ પ્રોસેસ કરતી વખતે ગેસની ફ્લેમને બિલકુલ સ્લો ઉપર જ રાખવી, નહીં તો ચવાણું જે છે એ નીચેથી બળવા લાગશે, એટલે એ વાતનું ધ્યાન રાખજો. અહીંયા પાપડના ટુકડા એડ કર્યા છે. ત્યારબાદ 1 બાઉલ ભરીને આપણે નાયલોન સેવ ઉમેરીશું અને આ બંને વસ્તુને આપણે ચવાણા સાથે મિક્સ કરી લઈએ. તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી ધાણી મમરાનું મિક્સ ચવાણું રેડી છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને સર્વ કરી લઈએ. આઈ હોપ આજનો મારો આ વિડીયો તમને ગમ્યો હશે. કેવી લાગી ધાણી મમરાના ચેવડાની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને જણાવજો. કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તમને ત્યાં પૂરો આન્સર આપીશ. અને આ જુઓ મિત્રો, છે ને એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને સ્વાદમાં નંબર 1. તો રેસીપી એક વખત ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અમારા આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સમયસર મળતા રહેશે.